અમેરિકાના ટેક્સાસ રાજ્યમાં અચાનક આવેલા પૂરના કારણે અત્યાર સુધીમાં 75થી વધુ લોકોના મૃત્યુ થયા છે અને 40થી વધારે લોકો ગુમ છે. પૂરના કારણે કેર કાઉન્ટીમાં નદી કિનારે આવેલા કેમ્પ મિસ્ટિકને ભારે નુકસાન થયું છે. અહીં 10 છોકરીઓ અને કાઉન્સિલરનો હજુ સુધી પત્તો નથી મળ્યો. આ વિસ્તારમાં જ મોટાભાગે શોધખોળનું કામ ચાલી રહ્યું છે. અધિકારીઓના કહેવા મુજબ અત્યાર સુધીમાં 28 લોકોના મૃતદેહ મળી આવ્યા છે, જેમાં 10 બાળકો પણ સામેલ છે, પરંતુ હજુ સુધી તેમની ઓળખ થઈ શકી નથી. શેરીફ લેરી એલ લિથાએ કહ્યું કે અમે શોધખોળ ચાલુ રાખીશું જ્યાં સુધી દરેક વ્યક્તિનો પત્તો ન મળી જાય. ટેક્સાસના ગવર્નર ગ્રેગ અબોટે જણાવ્યું કે લાપતા લોકોને શોધવા માટે કોઈ કસર છોડવામાં નહીં આવે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું કે તેમનું તંત્ર આ ઇમરજન્સીની સ્થિતિનો સામનો કરવા માટે સ્થાનિક અધિકારીઓ સાથે મળીને કામ કરી રહ્યું છે. હવામાન વિભાગે ચેતવણી આપી છે કે આવનારા 24થી 48 કલાકમાં આ વિસ્તારમાં વાવાઝોડું આવી શકે છે, જેનાથી રાહત કાર્યને અસર થઈ શકે છે. કેમ્પ મિસ્ટિક એ છોકરીઓ માટે બહુ લોકપ્રિય સમર કેમ્પની જગ્યા હતી. ગ્વાડાલૂપ નદીના કિનારે આ ઘટના બની. તે સમયે છોકરીઓ કેમ્પમાં ઊંઘતી હતી અને આ કેમ્પ સાઇટ નદીથી માત્ર 150 મીટરના અંતરે આવેલી છે. અત્યારે આખા કેમ્પમાં કાદવ કિચડ ફેલાયેલા છે. શુક્રવારે સવાર પડે તે અગાઉ આફત આવી, જેમાં માત્ર 45 મિનિટના ગાળામાં નદીમાં 8 મીટર પાણી વધી ગયું હતું. બચાવ કામ કરનારા લોકોનું કહેવું છે કે કેટલાક લોકો કેમ્પ મિસ્ટિકની જગ્યાએથી 8 માઇલ દૂરથી મળી આવ્યા છે. વીકેન્ડના કારણે કેમ્પમાં કેટલા લોકો આ વિસ્તારમાં હતા તે જાણી શકાયું નથી. નદીની આટલી નજીક કેમ્પ કેમ બનાવવામાં આવ્યા અને સમયસર બાળકોને કેમ બચાવી ન શકાયા તેવા સવાલ થઈ રહ્યા છે. આ વિસ્તારના પ્રતિનિધિ અને અમેરિકન કોંગ્રેસના સભ્ય ચિપ રોયે કહ્યું કે અત્યારે કોઈ પણ નિષ્કર્ષ સુધી પહોંચવાની ઉતાવળ કરવી ન જોઈએ.